સતત આવૃત્તિ વિતરણની રચનામાં ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ, એટલે કે આવૃત્તિ વિતરણ બનાવતી વખતે તમે શું ધ્યાન રાખશો એ મેં ઓલરેડી તમને દાખલા 20 જેટલા દાખલા કરાવ્યા તે દરમિયાન બોલી સંભળાવેલું છે. છતાં એકવાર ઝડપથી જોઈ લઈએ. ક્યારે સતત ચલ હોય ત્યારે અને અસતત ચલનો વિસ્તાર મોટો હોય ત્યારે આવૃત્તિ વિતરણ બનાવાય છે. વર્ગોની સંખ્યા સામાન્યતઃ કેટલી રખાય છે? 6 થી 15. છતાં વિશિષ્ટ સંજોગોમાં 6 થી 15થી વધારે કે ઓછી હોઈ શકે. આ એક સૂત્ર ચલાવેલું C બરાબર R ભાગ્યા K. પછી આને આમ પણ લખાય C K ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ R. C એટલે વર્ગ લંબાઈ, R એટલે વિસ્તાર, K એટલે વર્ગોની અપેક્ષિત સંખ્યા. મેં તમને આમ ચલાવેલું કે શું તમારે K જોઈએ છે તો R ભાગ્યા C કરો. વર્ગોની અપેક્ષિત સંખ્યા K બરાબર વિસ્તાર ભાગ્યા વર્ગ લંબાઈ. અને આમ પણ લખાય છે, આ કોઈક વિકલ્પવાળા પ્રશ્નમાં પૂછાતો પ્રશ્ન છે. C K ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ R. વર્ગ લંબાઈ સમાન રખાય છે, વિસ્તાર ખૂબ મોટો હોય તો અસમાન રખાય છે. વર્ગ લંબાઈ એટલે તો આપણે સમાન રાખતા 0 થી 10, 10 થી 20, 20 થી 30 એ પ્રકારે, 0 થી 50, 50 થી 100, 100 થી 150 એ પ્રકારે ગમે તેમ રાખવામાં નથી આવતી. વર્ગ લંબાઈ સમાન રખાય છે. છતાં વિસ્તાર ખૂબ મોટો હોય તો અસમાન વર્ગ લંબાઈ લખાય છે. એવો એકમાત્ર દાખલો મેં તમને કરાવેલો છે. ન્યૂનતમ કિંમત પ્રથમ વર્ગમાં સમાવી લેવી જોઈએ, મહત્તમ કિંમત છેલ્લા વર્ગમાં સમાવી લેવી જોઈએ એવું મેં ઘણી જ વાર બોલી સંભળાવ્યું છે. સતત ચલ હોય તો મોસ્ટલી નિવારક વર્ગો રાખવા જોઈએ, 0 થી 10, 10 થી 20, 20 થી 30 એવા. અને અસતત ચલનો વિસ્તાર મોટો હોય તો અનિવારક વર્ગો રાખવા જોઈએ, 10 થી 19, 20 થી 29 વગેરે. સતત નિવારક, અસતતનો વિસ્તાર મોટો હોય તો અનિવારક વર્ગો રાખવા જોઈએ. આ બધા મુદ્દા મેં તમને ગણતરી દરમિયાન કરી જ બતાવેલા છે. હવે પોઈન્ટ નંબર 52થી જે થિયરી છે એ ગુણાત્મક માહિતીનો અભ્યાસ છે. સંખ્યાત્મક માહિતીની તમામ થિયરી પોઈન્ટ નંબર 51 પર પૂર્ણ થઈ જાય છે. હવે ફરી પાછા થોડા ઘણા દાખલા જે બાકી છે એના અભ્યાસ પર જઈએ. એટલે કે મેં તમને આજે થિયરી ચલાવી પોઈન્ટ નંબર 47થી 51. પોઈન્ટ નંબર 47થી 51ની થિયરી તમારે કાળજીપૂર્વક વાંચી લેવાની, યાદ રાખવાનો પ્રયાસ કરવાનો. હવે સંખ્યાત્મક માહિતીના વર્ગીકરણમાં જે બીજા દાખલાઓ બાકી છે તે તરફ આપણે આગળ જઈએ. અડધું ચેપ્ટર ચાલતું છે સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ અને બાકીનું અડધું ચેપ્ટર છે ગુણાત્મક માહિતીનું વર્ગીકરણ. હજી આપણે સંખ્યાત્મક વિશે જાણતા છીએ. તો જોઈએ હવે પછીની રીત.